एक्टिविटी 4A2E जेमा वाक्यों में तुम्हारे यश आई गए એટલે કે હું કરી શકું છું નો આઈ કાન્ટ કરી શકતો નથી કે નથી ધ લોન્ડ્રી મેન કેન વોશ એન્ડ આયરન ધ ક્લોથ્સ કેન યુ હા આપણે ઘરે કપડાં ધોઈ શકીએ છીએ ને તો હા યસ આઈ કેન ધ ટેલર કેન મેઝર કટ એન્ડ સ્ટિચ ધ ક્લોથ્સ ઓકે નો આઈ કાન્ટ કારણ કે આપણે ઘરે કપડાં સીવી શકીએ નહીં ધ નીડલ વુમન કેન ડેકોરેટ ધ ક્લોથ વિથ અ લેસ એન્ડ સમ ડિઝાઇન શું તમે ઘરે થોડી ડિઝાઇન અને કપડાં પર કંઈક કરી શકો છો તો આમાં તમે શું જવાબ લખશો યસ આઈ કેન આપણે કરી શકીએ છીએ ધ ક્રિકેટ ટીમ કેપ્ટન કેન બેટ બોલ એન્ડ ફિલ્ડ કેન યુ નો નો ના આવે કેમ કે યસ આવે આપણે ઘરે બેડમિન્ટન રમીએ છીએ ને યસ આઈ કેન આઈ કેન રીડ ગુજરાતી હિન્દી એન્ડ સંસ્કૃત એન્ડ ઇંગ્લિશ કેન યુ નો આઈ કાન્ટ આપણે અત્યારે ગુજરાતી બોલી શકીએ છીએ બાકી એ બોલી શકતા નથી હવે મિત્રો એક્ટિવિટી 2F એમાં એવું લખ્યું છે કે ઉંદર કોને મળે છે તે જાણો ઉંદરને બીજા શા કામ પડે માટે તમે કોને મળે જૂથમાં કામ કરો આ વર્ક તમારે તમારી ફ્રેન્ડ સાથે કરવાનું છે હવે એક્ટિવિટી 4 જુઓ એમાં જે નીચેના શબ્દ સાંભળીને વાંચો અને બુજવો પહેલું છે એ ઉપ્સ માય ચપ્પલ સ્ટ્રાઈપ ઇઝ બ્રોકન આઈ નીડ અ ન્યુ વન એટલે કે મારા ચપ્પલ તૂટી ગયા છે મારે નવા ચપ્પલની જરૂર છે યુ કેન રિપેર યોર ચપ્પલ બી એવું કહે છે કે શું તારા ચપ્પલ સાજા થઈ શકે છે ડિજિટલ સ્કૂમ એન્ડર ચલને આપણે પેલા ચપ્પલ સિંગર છે ને એમની જોડે જઈએ બિલ હિઝ સ્ટિચ ઇટા લાઈક અ ન્યુ વન એ તને સરસ નવા બનાવી આપશે યસ ઇઝ વેરી ગુડ સ્કૂમ એન્ડર હા એ ખૂબ સારો મોચી છે અને તને સરસ બનાવી આપશે હવે સેકન્ડ પાર્ટમાં એક્સ છે હે આર યુ ગોઈંગ ટુ ધ બજાર એનો એક્સ પૂછે છે શું તું બજાર જાય છે વાય નો આઈ એમ ગોઈંગ ટુ ધ પોસ્ટ ઓફિસ ના હું પોસ્ટ ઓફિસ જઉં છું એક્સ ઓકે વેલ વિલ યુ બ્રિંગ અ પોસ્ટ કાર્ડ સારું તો તું પોસ્ટ કાર્ડ લઈને આવીશ વાય શ્યોર ચોક્કસ એક્સ કે છે થેન્ક તારો આભાર કે તું મારી માટે પોસ્ટ કાર્ડ લઈને આવીશ હવે થર્ડ છે એમ પ્લીઝ ટેક ધીસ સ્ટોરી બુક જોને આ વાર્તાની ચોપડી એલ ઓકે મી આઈ ઇઝ યોર ન્યુ બુક હા સો હું નવું પુસ્તક આપું એલ ટુ બુક્સ બે બુક આપ વેલ ઓકે રિટર્ન ધેર ઇન 10 ડે હા પણ આ બુક છે ને તું 10 દિવસમાં પાછી આપી દે થેન્ક આઈ વિલ રિટર્ન ધેમ ઇન 2 ડેઝ જો તારો આભાર હું 10 દિવસમાં આ ચોપડી તને આપી જઈશ હવે મિત્રો એક્ટિવિટી 4A જુઓ એમાં આપણે કાવ્ય છે એ કાવ્ય આપણે બધાએ સાથે ગાવાનું છે અને તમારે લખવાનું પણ છે ધ ઇલેક્ટ્રિશિયન ઇઝ ઓન ધ પોલ ધ ફાર્મર ઇઝ એટ ધ ફાર્મ ધ બ્લેકસ્મિથ ઇઝ એટ હિઝ ફેક્ટરી ધ ફેક્ટરી ઇઝ હોમ ધ ડોક્ટર ઇઝ ઇન ધ ક્લિનિક ધ જજ ઇઝ ઇન ધ કોર્ટ ધ ક્લાર્ક ઇઝ ઇન ધ કેબિન ટેકિંગ એન્ડ ટાઈપિંગ નોટ ધ મિલ્કમેન ઇઝ એટ ધ યાર્ડ ધ શેફર ઇઝ વિથ ધ હર્ડ ધ ફ્લુટ પ્લેયર ઇઝ ઓન ધ હિલ પ્લેઇંગ ઇટ ફોર અ લોંગ ધ ગ્રોસર ઇઝ એટ ધ ગ્રોસરી ધ ફ્રૂટ સેલર ઇઝ એટ ધ સ્ટોલ ધ ટ્રાફિક પોલીસ એટ ધ હેલ્પિંગ ધ ટ્રાફિક ટુ રોલ આપણે જે આગળની કવિતા જોઈ ને એવી જ આ કવિતા છે હવે આમાં બીજા અધર હેલ્પર્સ છે શું કહે છે ધ ઇલેક્ટ્રિશિયન ઇઝ ઓન ધ પોલ એટલે કે પેલા ઇલેક્ટ્રિશિયન થાંભલા પર હોય છે ને લાઇટિંગ ચાલુ કરવા માટે ધ ફાર્મર ઇઝ ધ ફાર્મે આગળ આપણે જોઈએ કે ફાર્મર એટલે ખેડૂત ખેતરમાં હોય છે ધ બ્લેકસ્મિથ ઇઝ એટ ધ ફેક્ટરી એટલે કે લુહાર એની દુકાનમાં હોય છે જે એકદમ ગરમ હોય છે ગરમ જ્યારે લોખંડ હોય ત્યારે એને બને છે ધ ડોક્ટર ઇઝ ઇન ધ ક્લિનિક ડોક્ટર ક્યાં હોય છે હોસ્પિટલમાં હોય છે ધ જજ ઇન ધ કોર્ટ જજ કોર્ટમાં હોય છે ધ ક્લાર્ક ઇઝ ઇન ધ કેબિન ક્લાર્ક એની કેબિનમાં હોય છે ટેકિંગ એન્ડ ટાઈપિંગ નોટ્સ તમે જ્યારે નીચે ફી ભરવા જાઓ છો ત્યારે આપણા જે ગુરુદેવ છે તમને આપે છે ને પેલી પહોંચ એટલે કે ટાઈપિંગ પર કરે છે અને એને લખે પણ છે ધ મિલ્કમેન ઇઝ એટ ધ યાર્ડ મિલ્કમેન દૂધ વાળો તેના તબેલામાં હોય છે ધ શેફર્ડ ઇઝ વિથ ધ હર્ડ શેફર્ડ એટલે કે ભરવાડ ભરવાડ એવો ગાયો અને બાપુ ટોળું લઈ જતો હોય છે ગાયો ભેંસોનું તો એના ટોળામાં હોય છે ધ ફ્લુટ પ્લેયર ઇઝ ઓન ધ હિલ વાંસળી વગાડનાર ટેકરી પર હોય છે અને વાંસળી વગાડે છે ધ ગ્રોસર ઇઝ એટ ધ ફેક્ટરી
ફેક્ટરી એટલે કે ગ્રોસર એની દુકાન ન હોય છે ધ ફૂડ સેલર ક્યાં હોય છે એની સ્ટોલ પર એની દુકાન ન ધ ટ્રાફિક પોલીસ તમે જોયા છે ને બધા ચાર રસ્તા બતાવે છે આમ જો એ એના ક્રોસ રોડ ઉપર ચાર રસ્તા ઉપર હોય છે અને બધાને ટ્રાફિકનું સંચાલન કરવામાં મદદ કરે છે મિત્રો હવે એક્ટિવિટી 4B આપણે જોઈએ એમાં વર્ક પ્રોફેસર આપ્યું છે ને પ્લેસ તેઓ કઈ કઈ જગ્યાએ છે જે અંદર કવિતામાં આપેલું છે and
calculates from me. તમારા શિક્ષક મારામાંથી વાંચે છે, લખે છે અને ગણતરી પણ કરે છે. બટ કેના બુક બી આ કેલેન્ડર? પશુ એક પુસ્તક હોય શકે કે કેલેન્ડર? ના, નકશા પોથી પણ નહીં. નો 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 નોટ આ એટલાસ એટલે કે ના, નકશા પોથી નહીં. મારામાં કોઈ નકશો નથી. હું એક હિસાબ પોથી છું. આપણે નાનો હિસાબ ભરવા માટે એક રાખીએ ને, એટલે હું કોણ છું? હું એક હિસાબ પોથી છું. હવે એક્ટિવિટી 6 ની જોઈએ મિત્રો. જોડીમાં કામ કરો. પરિચિતના આધારે અહીં આપેલો સંવાદ પૂર્ણ કરો. સંવાદ વર્ગમાં ભજવો. હવે બે મિત્રો આ સંવાદ ભજવવાનો છે. ધ બુક. હેલો ફ્રેન્ડ, આઈ એમ અ બુક. કેમ છો બધા? હું એક પુસ્તક છું. યુ આર યુ અ ટેક્સ્ટ બુક? તું પુસ્તક, પાઠ્ય પુસ્તક છો? ધ બુક. નો, આઈ એમ નોટ અ ટેક્સ્ટ બુક. માય કઝિન ઇન યોર ટીચર્સ કબોર્ડ. મારો મિત્રાય ભાઈ તમારા શિક્ષકના કબોર્ડમાં. આ જે છે આપણે આગળ ભણી ગયા એ તમારે સંવાદમાં ભજવવાનું છે. હવે આગળ એક્ટિવિટી 6B, જો એમાં પણ બુક્સના નામ લખવાના છે. બધા બુક્સના નામ આજે આપણે શીખ્યા પેરેગ્રાફ એમાં આપેલા છે. ટેક્સ્ટ બુક, એક્સરસાઇઝ બુક, પાસ બુક, વર્ક બુક, સ્ટોરી બુક, પિક્ચર બુક, નોટ બુક, રેફરન્સ બુક, ડાયરી, એટલા, એકાઉન્ટ બુક. તો આ બધું જ તમારે તમારી નોટમાં તમારી જાતે લખવાનું છે. હવે મિત્રો આગળ આપણે એક્ટિવિટી 6B જોઈશું. તમારે તમારી જાતે લખવાનું છે. બીજું છે ધ વાતાવરણ.
Fourth, the captain of the cricket team did not exchange his cap. Five, the laundry man was an iron the clothes. अबे यार कितने तो बोल रहे हैं तो पेंडु आओ से. The mouse found a piece of cloth. बीचू छे the laundry man. The laundry man was an iron the clothes. Third छे the tailor stitched a cap. Fourth छे the dealer woman decorated the cap with a golden lace and a rose. अने fifth छे the captain of the cricket team did not exchange his cap. तो मित्रों आ होमवर्क तुम्हारे तुम्हारी जाके लखवानुं छे अने आपके अत्यंत ही जे पण भणी गया अगर राइट पछी एनी एक्टिविटीज एनो मीनिंग पछी अगर ट्रू एंड फॉल्स जोड़का आ बधुं तुम्हारे करवानुं छे जे आगळनी परीक्षामां आवशे अने मॉडेल करवानुं छे તમારે સ્ટોરી પણ વાંચવાની છે રાઈમ પણ ગાવાની છે મોડે કરવાની છે જેથી પરીક્ષામાં તમે સારી રીતે લખી શકો અહીંયા આપવા પાર્ટ યુનિટ 5 હેલ્પિંગ હેન્ડ્સ પૂરો થાય છે